ડીસાના દાડમના વેપારી લૂંટ બાદ હત્યા થઈ હોવાની ઘટના બન્યાને ગણતરીના દિવસોમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા છે. લૂંટમાં ગયેલી 6,93,000ની રોકડ રકમ રિકવર કરી છે. ડીસા શહેરના શાંતિનગર ખાતે રહેતા સંજયભાઈ માળી દાડમના વેપારી છે અને અવારનવાર દાડમની ખરીદી કરવા માટે જતા હોય છે. ત્યારે 4-1 દિવસ પહેલાં દાડમની ખરીદી કરવા માટે દિયોદર વિસ્તારમાં ગયા હતા. અગાઉ પણ સંજયભાઈ માળી જ્યારે જ્યારે બટાટા ખરીદવા જતા હતા ત્યારે રમેશભાઈને સાથે લઈ જતા હતા. વારંવાર સંજયભાઈ સાથે દાડમ ખરીદવા ગયેલા રમેશભાઈએ જોયું હતું કે સંજયભાઈ તેમની ગાડીમાં મોટી રકમ રાખતા હોય છે અને તેનાથી રમેશની નિયત બગડતા તેને સંજયભાઈ માળીની હત્યાનો પ્લાન બનાવ્યો હતો. અને 21 ડિસેમ્બરના રોજ જ્યારે સંજયભાઈ માળી દાડમ ખરીદવા માટે પહોંચ્યા હતા અને સાંજે રમેશભાઈને લેવા માટે તેમના ઘરે પહોંચ્યા હતા તે દરમિયાન રમેશભાઈએ હત્યાનો અગાઉથી જ પ્લાન બનાવી રાખેલો હતો. રમેશે સંજયભાઈ આવે તે પહેલાં જ કિરણ ઠાકોર નામના શખ્સ સાથે હત્યાનો પ્લાન બનાવી દોરડાને સ્વિફ્ટ ગાડીમાં સંતાડી નાખ્યા હતા અને ત્યારબાદ સંજયભાઈ જ્યારે રમેશને લેવા આવ્યા ત્યારે રાત્રે 8:30 વાગ્યા આસપાસના સમયે સંજયભાઈ માળી સાથે રવેલ રામપુરા રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન સંજયભાઈ પર ફોન આવતા તેમણે ગાડી શોભાવી દીધી હતી અને તે સમયે મોકો જોઈ રમેશ ચૌધરી અને કિરણ ઠાકોરે ગાડીમાંથી દોરડું કાઢી સંજયભાઈને ગળે ટૂંપો આપીને હત્યા કરી દીધી હતી. બાદમાં આ બંને હત્યારાઓએ સંજયભાઈ માળીની લાશને નોખાવાડિયા નજીકથી પસાર થતી નર્મદાની કેનાલના પુલ પરથી કેનાલમાં ફેંકી દીધી હતી અને ત્યારબાદ આ બંને હત્યારા સ્વિફ્ટ કાર લઈને રાધનપુર મૂકવા નીકળી ગયા હતા. રસ્તામાં મૃતક સંજયભાઈ માળીની રોકડ રકમ સિવાયની ફોન સહિતની તમામ ચીજવસ્તુઓ રસ્તામાં ફેંકી દીધી હતી અને પરત પોતાના ઘરે આવી સંજયભાઈ માળીનો જે રોકડ રકમ ભરેલી બેગ હતી તે બેગને દાડમના ખેતરમાં ખાડો ખોદી દાટી દીધી હતી. આ ઘટનાના 2 દિવસ બાદ મૃતક સંજયભાઈની લાશ મળી આવતા તેમના પરિવારજનોએ આ અંગે થરાદ પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાવ્યો હતો. બાદમાં થરાદ પોલીસે સમગ્ર ઘટના અંગે મૃતક સંજયભાઈ માળીના ફોન કોલની ડિટેલ્સ, સીસીટીવી ફૂટેજ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદ લઈને આ ગુનામાં સંડોવાયેલા દિયોદર તાલુકાના ભેંસાણા ગામના રમેશ નાનજીભાઈ ચૌધરીને તપાસના કામર્થે અલગ યુક્તિ મારફત પૂછપરછ કરતા તેણે ભાભર તાલુકાના ભીમબોડી ગામના કિરણકુમાર દેળાજી ઠાકોર સાથે મળી લૂંટ અને હત્યા કરી હોવાની કબૂલાત કરી લીધી હતી, જેથી પોલીસે આ બંનેની અટકાયત કરી કોર્ટમાં રજૂ કરવાની તજવીજ હાથ ધરી છે. 2 દિન પહેલે અમે થરાદ કે કેનાલ કે પાસ એક અજાન્ય વ્યક્તિ કી ડેડ બોડી મિલી થી, જિસકા ગલે મેં ઓર હાથ મેં રસ્સી બાંધી હુઈ થી. તો વો હમને નીચે તો દાખિલ કિયા, ઉસકો જો આઈડેન્ટિફાઈ કરના થા ક્યોંકિ કોઈ ઉસમે એવિડન્સ નહીં થા તો બહુ ટફ થા. હમેં રાધનપુર સે એક વહાં સે પોલીસ કી મદદ સે વહાં પે સ્વિફ્ટ ગાડી મિલી ઓર વહાં સે સીસીટીવી ફૂટેજ કી મદદ સે હમને ઇસ કેસ કો સોલ્વ કિયા. જો યે મરણ જનાર હૈ સંજય ભાઈ ઓર ફિર સંતોખ કુમાર, ઇનકે બિઝનેસ પાર્ટનર થે રમેશ ભાઈ ચૌધરી. તો યે દાડમ કા બિઝનેસ કરતે થે. તો ઇનકો યે ખબર પડી કે જો મરણ જનાર હૈ વો અપની ગાડી મેં કાફી સારા પૈસા લેકે અપને સાથ ચલતે હૈ. તો ઉને ઉસ દિન ઉન્હોને 11 લાખ કુછ અમાઉન્ટ જો થા કેશ વિડ્રો કિયા થા. તો ઇસકી ખબર જબ ઇનકો પડી તો ઇન્હોને કિરણ કુમાર કે સાથ ઇનકા મારને કા પ્લાન બનાયા ઓર રસ્સી રખ કે ઇનકો રામપુરા જાને કે લિયે બોલા કે કામ સે હમ રામપુરા જાતે હૈ ઓર વહાં પે રસ્તે મેં ઉનકો રસ્સી કી મદદ સે ઉનકે હાથ બાંધે ઓર ઉસકે બાદ ઉનકા ગલા રસ્સી સે દબા કે ઓર જો યે વાડિયા ગાંવ કે પુલ પે કેનાલ મેં ઉસ લાશ કો ફેંક દિયા. ઉસકે બાદ જો ગાડી થી, ગાડી સે પૈસે નિકાલ કે અપને ખેત મેં ઇન્હોને ગડ્ઢા ખોદ કે વહાં પે પૈસે રખે ઓર ઉસકે બાદ વો વહાં પે વહાં સે ગાડી કો લેકે રાધનપુર મેં નિકલ ગયે. રાધનપુર મેં વહાં ગાડી કો છોડ કે અપને ઘર યે સારે વાપસ આ ગયે. ઇસ સારે કેસ મેં હમને દોનો જો આરોપી હૈ ઉનકો અરેસ્ટ કિયા હૈ ઓર જો 11 લાખ કા જો ઇસમે લૂટ હુઈ ઉસમે સે 6,90,000 કુછ અમાઉન્ટ જો હૈ વો રિકવર હુઆ હૈ. ઓર ઇસ પૂરે ક્રાઇમ સીન કો રિકન્સ્ટ્રક્ટ કરાને મેં દોનો જો આરોપી હૈ ઇનકો લેકે હમ વહાં પે ગયે થે. સાથ મેં FSL કી ભી હમને મદદ લી હૈ ઓર સીસીટીવી ફૂટેજ સે ઓર હ્યુમન ઇન્ટેલિજન્સ સે ઇસ કેસ કો સોલ્વ કિયા હૈ.